ખેતરમાં તો વાયરો ખાવો છે મસ્ત કોમ કરી કરી તો કંટાળી ગયા લે લાઈટ ને દાડો દાડો ઉડીને શું થાય છે લે કોને એ કોને આ તો શિક્ષુ કરે છે ખબર પડતી નહીં લે કોને એ લે શું કરો છો એકલા ને એકલા અહીંયા હા શું કરો છો આ ડુંગળી બટાકાનું શાક કરવું હતું તો છે કો તપેલું બીજું કે મરસું મેઠું તેલ દેખાતું નહીં એ તો કાસુ ખોરો કાસુ લે મરી તો પર આવું જીવન જીયા વગર એટલે આપણે મરસું મેઠું અત્યારે ખાવા કરા કેમ હોય લે પણ તો ધૂળ પડી છે ને તમારા જીવનમાં આટલું મરસું મેઠું નહીં લાવી છે એટલે આજ માટે હીરાઈ ગયું અમે ત્યાં હોય છે મારી અહીંયા એ બધું છો તેલ પીવા જાતું આ લાઈટ ચમ નહીં કોઈ હમું નહીં કર્યું છે જેમ નહીં લાઈટ તો પેલા આ દોબલે સડી અને ખાલી બે વાયર જોડવાના છે પણ લાઈટ તો અમારે તો રેડી છે હવે દોબલા ઉપર સડી અને બે વાયર જોડવાના છે એટલે ભરે તો મને જોવા જો તમે તો રાઈડ કર કરો ખોટી લે લે ભાઈ હા લાઈટ તો લે મારા એ નહીં પણ લાઈટ તો તમારી જતી હોય મીટર તો મારો ઉપયોગ કરો હરા તમે નોખું લેવાનું તો તમારા તાકાત છે નહીં એટલે અમે નહીં બિલ ભેગા ભેગો અમે નહીં હાલતા બિલ અડધું અડધ નહીં હાલતા તો પણ હવે તો એની વાત કરું છું કે આ દોબલા ઉપર સડીને બે વાયર જોડતા હોય તો શું થાય કો તો પણ બે જણા તમે હમા કરો પડે ભલા મોણા આ એક તો જો મીટર મારું હું વળી થોડો તમને સેવા કરું છું અને તમે વળી આડા ઉઠો છો કો હારો કરતો પડે બે જણા હમા કરા પડે હવે તમે આ બાજુ આવો અને વાયર સહી જોડો હળો બે કાઢા થઈ આવતા રહો બાજુ જોડવા નહીં તમે કરવો કરો ને કોઈ નહીં તો હવે ઉભા થો અને પેલા બે વાયર જોડો હળો એટલે લે કઈ તમે એક ધારો વાયર હમો કરો બોલો હા. તો શું થઈ તમે કોઈ થાય છે પણ તો તમે કરો તો કોઈ થાય એટલે કાયમ હું જ કરું છું તેમ નહીં કરતો પણ કાયમ તો હું જ કરું છું લાઈટ આલું છું ની જ મોટી વાત છે એકદમ ની તો હા તો તમે મને લાઈટ આવો છો હા. હું ભેગું બિલ નહીં હાલતો લે પણ તો પેલું મેં 5000 એસ્ટિમેટ ભરી તો બિલ મેં લાવી કુરા લાવ્યો એટલે પણ તમે લાયક હું લે તમે મારા ભાઈ નહીં લે એ ભાઈ બીજા તેલ લેવા હા. તમારે હમો કરો છે કે નહીં કો એટલે આ તારે એટલે આ બે ભાઈ શું કરી રહ્યા છે આ તમે હમું કરો પડું એ તો પંચમું કરી કશું હાથ માર નહીં કરું તમારું તો આ તમારે લાઈટ રાખ્યો ને તો હમું કરો ને કોઈ નહીં તો હા તો અમે અંધારા મૂંઝ્યો તો કરો પૂરું આપણે નહીં કરો આ તો અંધારા મૂંઘો ગમે છે ઊંઘો બરાબર હવે મારી લાઈટ લેવાની તમે ના કોશિશ કરતા બરાબર ને લાઈટ ને ગોળો તો કાઢી છે લેકે થયા વગર નહીં રે તો પાછો હાલવા નહીં તમારે જે ફોડું પાડું નહીં પાડતું પડતું આ ફોડાની વાત નહીં વાત કરો ગોળો માર ના કરો તો પંખો માર ચાલુ કરવો પડે એટલે ઝઘડી શીખજો શું ઝઘડાતા હોય ને છોડાવા તો નહીં જ જાવ એટલે હજી હું એમ કહું છું લાઇટે વળગો લાઇટે કારણ કે આપણે તો ટેવ જ આવી છે આ કોક ઝઘડતું એમાં આપણે જોવાનું બહુ રહ આવે છે મને જોવા છે 16 ઝઘડતા રહ્યા તે કરવો પડે પણ તો આ બે કાલે ટેકો કરાવવો પડે કે પણ ટેકો એટલે કોઈ વાયર તો કોઈ વજન વાળો તો કોઈ છે નહીં બધા હું એમ કહું છું વજન વાળો છે ને તમે કરી કો એમ આ તો હું ને ધોબલે ઉભો રહો તમે ધોબલે ચડો છો કશું કરવું નહીં અમારે તમારા ઘરે લાઈટ દાળવી નહીં તો તમારે આબુ દાવ ને કોઈ હોતો નહીં હું જવરો ધોપલા સાડા બસ હતા ને હતા આ તો સડો પર ધોબલે જઈને જો એટલે આ તારે એટલે લેખે તો ધોપલે સળવાની વાત કરી રહ્યા છે નક્કી આ કોક નહોતું કરશી ખરા બે ભાઈ એક હાથો તો મળશે તો ખરા આ વાત મારે હવે ફૂરકીને કેવું જ પડી છે ઉભા રહો હું ફૂરકીને બોલાવીને આવું તમારે કોણ આવ્યું અમે આ તો હારું જો હડો હું આવું છું હડો લઈને હવે અહીંયા તો રીના પાછા ખોટા જાય રે જોડો હું આવરો વારમાં ગોમાં જતો રહું ને પછી લાઈન થઈ જાય ને તો ખોટા નંબર જ આવતો નહીં ને કારણ નંબર નહીં આવે તો પાછું સોખાન ઘઉં થઈ રહ્યું છે તો જવું પડશે ગોમમાં ને ડોશિયા વગર વેળાની માજ કરે પાછી ચલ લાભો આખો દાડો ઉભા રહ્યો ફૂરકીરાજ ઓહો ગફુરજી શું કરો લે મોય બસ આર્યો ઘરે શું આઈ રહ્યા છો ગોમમાં જતો તો કોટે ચમ તારા ઘઉં સોખાની થઈ રહ્યું એટલે એ હું શું કહું હા એ તમે પસ લેવા જાજો હા પેલા બે ભાઈ ઝઘડી રહ્યા છે ચિયા પેલા લેગાઈ ને લેગન કોને ઓ તો સારું કર્યું જબર લે એટલે પણ જેવા ઝઘડી રહ્યા છે પેલા લેગે તો લાઈટે સળવા જોઈ રહ્યા છે એવું એમ એટલે વાત જ છોડી મેલો તો જવું પડશે એટલે આપણે લાકડી ને લાકડી આયા છે એવું એમ ને તો મેં મારી નજર ને અમે જોઈને આવ્યો જોઈને આવ્યો હું કેમ કરો હા. હવે આપણે ડેમરી જોડે તો લે હળો તાર જવું પડશે હાલ પાછું પડતું નાખો હા અને કંટ્રોલ જ મારે જવાનું છે ને ઘઉં ચોખા મારે લાવવાના છે તો આપણે બે કાલ જાહા પાછા એ તો કાલ ના એ તો 3 દાડા લાગડ ચાલુ રહેશે એવું એમ ને? હું શું કહું હા. લેવડજી ડેમરી લે હળો જોડે તાર ફટાફટ. એક આ તો નહોતું કરશે ને તો ઉપાધિ થઈ જાય ના, ના, પાછી ના. હેડો ને ફટાફટ જઈ આવો ડેમરી એ ડેમરી એ ડેમરી. એ
ડમરાઈ અલ્યા ઓય બેઠા બેઠા તમે એરંડન નોખા નોખા કરો છો વાહમાંથી પેલા બે ભાઈઓ નોખા થઈ જાય પાછા કોને લેખાય તમે શું છે વળી અલ્યા બે એવા ઝુમ્યા છે તમે વાતો છોડી મેરો લાકડી ને ધોકે ધોકે આયા બે જણા લડેરા છે લાકડી ઓમ એટલે પછી તમે ઓય શું કરો છો અલ્યા અમે તમને બોલાવવા આવ્યા છો એટલે પણ બોલાવા આ છે પેલા નોખા ના કરાય હું થોડીને આ છો તે પણ એમ નહીં કહ્યા તો હું તમને હા પણ મૂકું તમે આગેવાન નહીં ગમના અરે પણ આગેવાન તો મારા કામ કરું નહીં પછી આગેવાન અલ્યા પણ એમને કોઈ આના થાય ને તો વળી આગેવાન પણ નીકળી જાય તમારી વાત કરો છો મારા આગેવાન ને પેલા બોલાવવા પડે પેલા ટસકા ઉડાડેલા જેવા એ ડમરાઈ હા પેલો ન્યાનો નહીં કોને હા. એ તો તલવાર લઈને ઝાલ્યો નતો રહ્યો ના હોય અને પેલા લેખાઈ તો લાઈટ નો ધોપલે સલવાર છે હેડ્યા છે અરે એ શું વાત કરો તમે તો પછી? સાચી વાત છે લે ગયા તો ભાઈ પેલા લાકડી છોડી છે પગ મોય પાછી ને હેડતો એટલે તમે મોતો કરાવી પડી ગયા આ છે ખચેરી ઉભા થઈ ગયા અને હજી તો ઘણો અધર સળવાન છે ખબર છે એમ થોડા પડી જતા છે A few moments later. અલ્યા એ લે ભાઈ હા એટલે તમને ખબર પડે કે નહીં પડતી ભલા મોણા છે નહીં એટલે આ વહોડો લઈને ચડવું પડે એને ના ચડાવીએ યાર હવે બે શેડા દોડા છે એમાં વહડો શું કરવો અલ્યા પણ છેડા હાથે પકડી ના કરાય લે ભલા મોણા તો આ પોઠું રાખજો તમે એક તાર થોડાક થોડા હું પોઠું આલું પહોંચી રહ્યા બોટલ લાવો ને એટલે પણ એક કામ કરો ને લે ભાઈ હા હાથ ના દડતા પણ હાથ ના દડતા ના ના તો તે ના અડડ હું અલે કપૂરજી લે આ તું આ અલે એ કોણ એ અલે ખાઈ અલ્યા ઉરામ નાચો મૂત્રો તમને સરવેલા ઉતરો શરમ આવી જો વાત કરો છો શું છે તમારે લે મારે નહીં ઉતરવું છે લગન પવિત્ર લેખા ઉતરો તમે સોના મને મારે નહીં અલ્યા પણ તને આમ કોને શરમ આવે છે કે નહીં આવી તમે લાકડી લઈને આમ વાદે સડ્યા છે મરવા હારું થઈને તમને શરમ આવી જો આમ પણ કોણ મારે અલ્યા પણ વાત તો નહીં દેખાતો લે લે ભાઈ અલ્યા શું લેખાય તમને શરમ આવી જો ભાઈ ખોઈ રહ્યા શું લેખાય તમે લાકડી લે નહીં આલી લાકડી તમને શરમ આવી તને શરમ આવી અલે નેટ સાડીઓ શું છે નહીં સાડું તમે લાકડી આલ દો મને શરમ આવી જો તું એટલે નાનો થાય ને આમ તો કોને તમને ભલા મને ખબર પડતી ના શેના ઓલા કરતે મને સડવાન કર્યું આ બધું અલ્યા પણ સિયા શું વાત તો કરો લે એટલે પણ હમણાં જોજો તમે આચા સડી તમે લાકડી આલ દો મને પણ લાકડી તમારે શું કરવી છે રહેજો એટલે પણ તમારે વાસ્તુ શું છે એટલે પણ નેટ સાડ્યો છે હું શું કરાવું તું નેટ સડ્યા છે પૈસા મેં એટલે પણ શું લેવા સડાયા પડ્યો મરી જાય મોળા મરી જાય લે નહીં સડાવો લે તમે લે એટલે તમારા ઝઘડો છે ને મને એમ કહેજો પેલું અલ્યા પણ મેં નેટ સડાયા છે પૈસા ઢોબલા ઉપર પણ શું લેવા આટલી ઉંમર આજે જિંદગી ઘણી બાકી છે પણ તમે એમ કેમ વઢીને મરવા પડ્યા છો બે જણા અલ્યા પણ મેં નેટ સડાયા છે પણ ચમ સડાયો છે એમ તો કહો ચમ સડાયા છે કહું શું હતું મૂળ શું છે ઝઘડા તમારે પૈસા જાઓ હવે તો એ વાત તો નહીં આર્યો અને આ હવે આ આ જોજો હા તો તારું ભલું થાય તારું લેવાનું જબર છોડ્યું છે લે પછી આ જો આ જોજો ઓહો હો હો તાણે લાલ રાવ ખડે લાલ લે કઈ ફોતરો તઈ ફોતરો હાલ લાલ લે લે કરું તમને જબર સ્વાગત છે અરે ઉતાર દીલા ફોતરો લે તમે ફૂડો આમ શું બે ભાઈ ભાઈ લડીને મરી દો છો યાર અલ્યા પણ વાત તો હભળો તમે લે લે પણ શું આપડા એક તો ઓછો થઈ જાય તમારે એવું બધું સ્વાગત તો અલ્યા પણ શરમ આવી જો અલ્યા રહેવા દીધી તમે જાણે આમ શરમ આવી જો તમે આટલું છોડી છો અલ્યા પણ લડતા નથી પૈસા પી લે કઈ વાતમાં શું છે મને તો કશું ખબર નહીં પડતી લે આ તો મને કોઈ ઊંધાયા કરે એવું નહીં લાગતું પણ આ ઊંધું પણ આવશું સમજ્યાથી હું તો નેટ માં ચડ્યો તો એટલે મારે તો વાતો તમારે ભલા મોણો લે એટલે તમારે ઝઘડો છે ને શેની વાત કરતી પેલા શેનો ઝઘડો છે ની વાત લાઈટ શું વળગતા તઈ બે જણા હાલ કોણ લાઈટ સડી છે એટલે ઓના ટેશન સુધવાડી નાખ્યા છે ઓ તમારું ભલું થાય તોબલે તો યાર મેં પેલા શેડા બોધવા સડાયા છે ભલા મોણો લ્યા છે શેડા એટલે એમ કરી તમારે આ દોડો કરવો તો એમ ને અલ્યા મીટરના શેડા તૂટી જાય છે બોધવા સડાયા છે એટલે પડી તો હેલ્પર લાઈન બોધાયો માથે હાથે ના સડાય પણ એવું જાણી જાણી વાતમાં હેલ્પર ને ના બોલાવે એવું થોડું ઘણું તો આપણાથી થાય કરવું પડે એટલે પણ આને થોડે થોડે આયા છે કે પેલા એક જણો ઓછો થઈ જાય લાકડી આ છે કે હોય ને કે તલવાનો ઝટકો છોડ્યો છે એટલે આસી વાત છે ધર ગમે છોડે ઝટકો એટલે આ પૂછો હોય ને એટલે કને છોડે ફુરકીનો ઝટકો લે એટલે મને ગફુરજી કહેતા હતા બધું ગફુરજી તમને કેને કીધું કેતું ટાઈમ બે વળતા તો હું નતો વાપરતો ઓ તમારી ભલે થાય એ તો અમારું બોલવાનું જ કોડિયા ફાટશે એટલે પણ એ તો બરોબર છે હું પેલા ડોખડા હમા કરતો તો નાના બે ઉડે મુડ્યા એટલે કે આ તો મરી જાય
એટલે હું ડોખલા મિલનું આ તો મોટી મોટી વાત ઓબલો તો વન ઢેસણ છે ભૂસવાડી નાખ્યા તમે ઢેસાને હુજવાડે બરાબર છે અને ઓય છે ઉપર નહીં સડા ખબર છે ઓયને બાઈક હમણાં સ્લીપ મારી ગયું છે કૂતરું આડો આવ્યો કે તે પડ્યા છે ત્યાં સોલાઈ ગયા છે કે તો એના હાટાનો આ મૂળ ધોપલા ઉપર સડીને વાયર હમો કરતો હતો વાત ઈરી છે ગફુરજી. એટલે આ ગફુરથી તમે જોણ્યા વેણા વગર એમને ભડે ભડ ના આવડે અને નક્કી કરવું પડે કોઈ કહેવાય નહીં પેલું લેવા જેવા વગરનું મનો તો તમે ચાલો નામ લો હારા. એટલે મારા હાટાને પછી બે છોડ તો પડી. અરે પણ મને શી ખબર કે તમે વાતો કરો છો માય ખવડાવી. તાણે અને આ પણ તમારે એકબીજાનો આવે ને નક્કી કરવું પડે બે લડો છે આ લડતા હોય તો નોખા કરે થોડી અહીંયા કોકના અહીંયા ના દવરાય એક હાથો ઓછો થઈ જાય અલ્યા પણ એમ તો જિંદગીમાં મારા એમને બે એક જ વાટલે ખાસ હલ્યો. અને આ પણ આ તો ચેવા આયા હતા ખબર હા નીકળી જાય આયા હતા એટલે એ તો કાયમ આ છેડા પડી જાય કે નહીં. હા. એટલે કદાચ હું સડાવ ઘરે ના ઈ સડાવ પણ મારે હું આ બાઇક લઈને પડ્યો કે નહીં. હા, હા. એટલે હું તમે સડાવ એને ખબર નથી હું પડ્યો છું એમ. અરે પડી વાત હા હાસી પણ આ છે ને બુદ્ધિના બાર હા, હા. એસી પાછા એટલે મને ગફુરજી ને હું ગમત હતો તો નારે ગફુરજી કે બે લડેરા છે અને એમાં શું છે ખબર આ ગફુરજી નું તો ઓ એવા જ છે રાતનું ગત કરીને હેઠું મેલ્યો આ ના મેલ્યું તો મને શી કહે કે તમે બે વાતો કરો છો મારા અને મને લે ઝઘડો આમાં રાખો મારે લે આ ભાઈનો તો એવા જ એવા છે કે એને ઉતવાળું બોલવાનું અને મને તો મારા બધા કાન છણકા કરે છે લ્યો. એટલે આ પણ ગફુરજી આમ કોક લડાતું હોય ને તો અહીંયા નક્કી કરો કે બે જણા સણા ઓલો લડો છે અને બે નોખા કરો હવે તમે કદાચ હાથના લડાતા હોય તો માર પાસે ઉડીને આયા અને કદાચ એક બીજો આગા પાસ છોડી જાય અને મને તો ધ્યાનમાં એટલે પણ તમે ધ્યાનમાં પાસે તમે શાંતિ રાખો લે કોને હા મારો ઈ બરોબર છે બસ અરે આજે ફેરથી થયું વળી તમે છે ને હવે વાતના વધારે ના કરજો અને કોક લડાતું હોય ને તો ઝપાડવાનું કોકને હાથવાની જવાનું અને પેલું ગમે વસ્તુ નક્કી કરવાનું અને ગફુરજી જો જીવનમાં એક વાત યાદ રાખવાની બરાબર કે આપણે હગે ઓછે જોયેલો અને આપણા કોને વાભરેલું કોઈ દાડો હાસ કોડનું નક્કી નહીં કરવાનું એક દાડો આપણે એમાં ઉતરવાનું બરાબર એ વાત જોડે ને તાણે એમાંથી નક્કી કરવાનું કે કોણ હાસું ને કોણ ખોટું છે એટલે પણ આખા ગોમમાં વળ્યો રાડી આખા ગોમમાં. એટલે ઓમ પેલા બે ત્રણ જણા પૂછતા લે છે ધોડીને જોશે મૂકો ખાલી કોમ છે એટલે હવે અમાર સિરીઝનું કહું કે બે ભાઈ વઢ્યા છો ગામમાં કોક આવે એમ કે મારે એટલે આ તો જિંદગીમાં વઢાય એમ નહીં કોઈ દાડો જિંદગીમાં હા. વઢાય એમ નહીં. એ તો મારે ભૂલ થઈ ગઈ બરાબર હવે ભૂલ તો ભલે છે તાણે ભૂલનું કોઈ હાટું નહીં પણ આ તો હવે આ ભૂલ છે ને હવે આવી ભૂલ ના કરે આમાં નહોતું થઈને ઉભું રહે સમજાક નહીં સારું હવે નહીં કરા લેવડો ડેમરે હવે જાઓ ને મને લેવા ચા પીને જાઓ ગધેડો. ના હવે મારા હજી પેલા રેડન ડોખા કાઢવાના કાલ મેં ઠેસર બોલાવશું બીજા પેલા અલ્યા હળો ન ચા હે તો. અને હું આ બે શેડા જોડીને આવું ને પંખે બેહો તો